गुड मॉर्निंग मित्रों, आपणे कालना लेक्चर नी अंदर परमाणवीय त्रिज्या अने आयनीय त्रिज्या आ बन्ने मुद्दाओनी चर्चा करी थी, उपरांत बे एक एक्जाम्पल पण जोया था, बराबर। आजे आपणे जे जोवाना छीए एमां बे मुद्दाओ जोवाना छे, आयनीकरण एन्थाल्पी अने संक्रांति तत्वोनी जुदी जुदी ऑक्सीडेशन अवस्थाओ अने एनी लाक्षणिकताओ, बराबर छे। आ बे मुद्दानी चर्चा आजना लेक्चरमां आपणे करवाना छीए। हवे आ बन्ने पॉइंट एवा छे ने के आम पेली ज वखतनी अंदर पेली ज लाइन तमे सांभळशो अने तमने लोकोने समजाई जशे, केम के आ आयनीकरण एन्थाल्पी तो एवो पॉइंट छे के जे आपणे 11मा धोरणनी अंदर बहु डिटेलमां भणी गया छे, व्याख्या, उदाहरण, शील्डिंग असर अथवा तो स्क्रीनिंग असर, तमने लोकोने याद हशे, याद छे ने? નો હોય તો પાછું જોઈ લેવાનું, બરાબર। છતાંય આપણે જોઈએ છીએ થોડી ઘણી વાતો અહીંયા છે કે દરેક સંક્રાંતિ શ્રેણીમાં ડાબીથી જમણી તરફ જતા, હવે તમને ઓલો જે ઓર્ડર હતો એ તમને તો ખ્યાલ જ છે, કયો ઓર્ડર ડાબીથી જમણી તરફ જવાનો, બરાબર છે। આવર્ત કોષ્ટકમાં એસ વિભાગથી પી વિભાગ તરફ જતા, તો અહીંયા સંક્રાંતિ તત્વો છે એ ડી વિભાગના જે છે એ વચ્ચોવચ્ચ આવે છે, બરાબર। તો ડાબીથી જમણી તરફ જતા संक्रांति तत्वोनी प्रथम, द्वितीय अने तृतीय आयनीकरण एन्थाल्पी मां शुं थाय छे, खास एन्थाल्पी मां शुं जोवा मळशे, अहींया आपणने वधारो जोवा मळे छे। प्रथम आयनीकरण एन्थाल्पी मित्रो कोने कहेवाय? एक इलेक्ट्रॉन रिमूव करवा माटे, दाखला तरीके केम एल्युमिनियम होय तो एनी प्रथम आयनीकरण एन्थाल्पी एटले शुं? तो आपणे एल्युमिनियम छे एमांथी ए एल प्लस करिए तो एने प्रथम आयनीकरण, पछी एमांथी ए एल टू प्लस करिए तो ए द्वितीय आयनीकरण एन्थाल्पी, अने एमांथी ए एल थ्री प्लस करिए तो ए तृतीय आयनीकरण एन्थाल्पी। आ खबर पड़े छे, आ आयनीकरण एन्थाल्पी एटले प्रथम, द्वितीय, तृतीय शुं छे ए तमने खबर पड़वी जोईए, एटला माटे अहींया एक्जाम्पल आप्युं छे। हवे आ आयनीकरण एन्थाल्पीमां वधारो तो थाय छे, कारण शुं? तो परमाणु क्रमांक वधवानी साथे केन्द्रीय भार में वधारो थाय छे। केन्द्रीय भार में वधारानो मीनिंग शुं? के केन्द्रस्थ जे प्रोटोन जे ए बाह्यतम कक्षाना इलेक्ट्रॉन ने आकर्षवानुं प्रमाण में शुं थशे? वधारो थशे। अने एना बीजा शब्दोमां कहीए तो इलेक्ट्रॉन ओछा थाय, पण केन्द्रमांथी प्रोटोन तो ओछा नहीं ज थाय, तमने लोकोने ख्याल ज छे। तो प्रोटोन नी संख्या इलेक्ट्रॉन करता वधी जाय, एटले जे आकर्षण नो गुण जे छे ए थोड़ो केवो थावा मळशे, वधी जाशे, जेना लीधे त्रिज्या मां शुं थई जाय? घटाड़ो थाय मित्रो। एटले अहींया शुं आवशे? कारण परमाणु क्रमांक वधवानी साथे शुं वधशे? तो केन्द्रीय भार मां वधारो थाय छे, एनी साथे शुं थशे? आंतरिक डी कक्षको जेम जेम भराय छे एम शुं थशे? केन्द्र तरफनुं आकर्षण एनुं वधतुं जाय छे, जेथी त्रिज्या शुं थई जाय? घटी जाय छे, बराबर। त्यार पछी जोईए आयनीकरण एन्थाल्पीना मूल्यो माटे जे जवाबदार परिबळो छे, कया कया परिबळो छे? तो आयनीकरण एन्थाल्पी माटे जवाबदार त्रण परिबळो, केन्द्रनी तरफ प्रत्येक इलेक्ट्रॉननुं आकर्षण होय, आ तो तमने लोकोने ख्याल ज छे, बराबर। जेना लीधे आयनीकरण एन्थाल्पी आपणने कंईक जोवा मळे छे, इट मीन्स के इलेक्ट्रॉन ने दूर करवा कंईक ऊर्जा आपवी पड़े छे, एनुं कारण शुं? केम के ए जे इलेक्ट्रॉन जेने आपणे दूर करवानो छे ए केन्द्र साथे बंधायेलो होय, बराबर छे, कंईक एनी साथे आकर्षण छे, जेने दूर करवा माटे कंईक ऊर्जानी जरूर पड़े छे, समजाય छे? त्यાર પછી બે ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ આ પણ આની અંદર જવાબદાર છે, આ પણ હોવું જોઈએ। જો અપાકર્ષણ ના હોય તો વળી પાછો એ બનતો ક્યારેય તૂટવાનો નથી, કેમ કે પ્રબળ આકર્ષણ જ છે, ઇટ મીન્સ અપાકર્ષણ પણ હોવું જોઈએ। અને લાસ્ટ વન છે વિનિમય ઉર્જા, જે છૂટા પાડવા માટેની ઉર્જા જે છે એ, તો એની અંદર ખાસ કે ભાઈ વિનિમય ઉર્જા જો ઓછી હોય તો સ્થિરતા કેવી હોય? વધારે હોય, બરાબર। વિનિમય ઉર્જા ઘટે તેમ સ્થિરતા શું થાય? વધે છે। આ ખાસ શબ્દને યાદ રાખવાના છે। તો કયા કયા અણુની અંદર સ્થિરતા વધારે છે? તો ડી ફાઈવ અને ડી ટેન, ઇટ મીન્સ કે ડી કક્ષક ઇલેક્ટ્રોનથી અર્ધપૂર્ણ ભરાયેલી હોય, અર્ધપૂર્ણ મીન્સ કે અડધી, એટલે કે ડી કક્ષકમાં પાંચ ઇલેક્ટ્રોન હોય, અથવા તો ડી કક્ષકમાં દસે દસ કમ્પ્લીટ ઇલેક્ટ્રોન હોય,
તો એની સ્થિરતા કેવી થઈ જાય? વધારે. અને વિનિમય ઉર્જા કેવી થઈ જાય? ઓછી થઈ જાય. બરાબર છે? એટલે આ ખાસ સમજવાનું છે, વિનિમય ઉર્જા ઘટે તેમ શું થશે? સ્થિરતામાં વધારો. ત્યાર પછી જોઈએ આપણે કેટલાક ઉદાહરણો જોવાના છે કે ભાઈ એમએન પ્લસ કરતા સીઆર પ્લસ ની આયનીકરણ એન્થાલ્પી વધારે છે, સાબિત કરો. આ ગ્રેટર ધેન આપ્યું છે ને, એટલે વધારે છે એવો શબ્દ મેં લખો, સોરી બોઈ લો, આયનીકરણ એન્થાલ્પી આપણે સાબિત કરવાની છે. તો એમએન પ્લસ કરતા સીઆર પ્લસ વધારે શું કામ એને છે? સાદી ઇલેક્ટ્રોન રચના જોઈએ. એમએન ની સાદી ઇલેક્ટ્રોન રચના શું છે? તો કોઈ એ આર થ્રી ડી ફાઈવ ફોર એસ ટુ. બરાબર. તો એક ઇલેક્ટ્રોન દૂર થાય તો ક્યાંથી થાય? બાહ્યતમ કક્ષામાંથી થશે. એટલે ક્યાંથી થશે? ફોર એસ વન માંથી થશે. તો એમએન પ્લસ એઆર થ્રી ડી ફાઈવ અને અહીંયા શું થશે? જો ફોર એસ વન થાય છે. બરાબર. અને ક્રોમિયમ ની અંદર શું જોવા મળે છે? તો ક્રોમિયમ ની અંદર થ્રી ડી ફાઈવ ફોર એસ વન ઓલરેડી છે. થ્રી ડી ફાઈવ ફોર એસ વન છે, થ્રી ડી ફાઈવ ફોર એસ વન, એમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરવો છે. તો ક્રોમિયમ પ્લસ કરીએ તો ક્યાંથી ઇલેક્ટ્રોન જશે? ફોર એસ માંથી. ઇટ મીન્સ અહીંયા તમે જોઈ શકો છો જે ડિફરન્સ છે આ અંડરલાઇન કરેલી છે ત્યાં જ છે કે ભાઈ પ્રથમ આયનીકરણ એન્થાલ્પી આની વધારે હશે. કોની? ક્રોમિયમની. એનું કારણ શું? કે ભાઈ અહીંયા દૂર કરવા માટે સીધે સીધો ડી કક્ષકના ઇલેક્ટ્રોનને દૂર કરવો પડશે અને એ તો સ્થાયી છે. ડી કક્ષકના ઇલેક્ટ્રોનને દૂર કરવો છે પણ એ તો સ્થાયી છે, કેમ કે અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષકની સ્થાયીતા વધારે હોય અને એની સાપેક્ષમાં આમાં શું છે? એક ઇલેક્ટ્રોન હજુ ફોરેસમાં હાજર છે જેના લીધે એને દૂર કરવો સરળ બને છે. તો એની આયનીકરણ એન્થાલ્પી કેવી થઈ જશે? ઓછી થશે. બરાબર મિત્રો, સમજાય છે એક્ઝેક્ટલી? તો એમએન પ્લસ કરતા સીઆર પ્લસ ની સ્થાયીતા વધારે છે, તેથી આયનીકરણ એન્થાલ્પી પણ કેવી થશે? ત્યાં વધારે. સમજાય છે? અહીંયા જાણકારી માટે આમ પ્રેક્ટિકલી ફાઇન્ડ આઉટ કરેલા જે મૂલ્યો છે કે ભાઈ કેટલી ઉર્જા આપવી પડે, તો અહીંયા લખ્યા છે 1509 કિલો જુલ પ્રતિ મોલ ઉર્જા આપવી પડે છે એક ઇલેક્ટ્રોનને રિમૂવ કરવા માટે. અને આની અંદરથી જો રિમૂવ કરવો હોય તો 1592 કિલો જુલ પ્રતિ મોલ ઉર્જા આપવી પડે છે. ઇટ મીન્સ કે આ જે વાત છે એ 100% સાચી છે. સેમ એઝ એફઈ ટુ પ્લસ લેસ ધેન એમએન ટુ પ્લસ. આયનીકરણ એન્થાલ્પી આપણે સાબિત કરવાની છે કે એમએન ટુ પ્લસ ની આયનીકરણ એન્થાલ્પી વધારે છે. તો કઈ રીતે આપણે નક્કી કરી શકીએ? તો સેમ એઝ આની જેમ, પહેલા સામાન્ય ઇલેક્ટ્રોન રચના લખવાની છે, ધેન આફ્ટર એની જે પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા આપી છે એ ઇલેક્ટ્રોન રચના આપણે લખવાની છે. તો અહીંયા પણ શું થાય? તો એફઈ ની ઇલેક્ટ્રોન રચના શું છે? એ આર થ્રી ડી સિક્સ ફોર એસ ટુ. હવે એમાંથી એફઈ પ્લસ ટુ ની ઇલેક્ટ્રોન રચના લખવી તો ક્યાંથી ઇલેક્ટ્રોન દૂર થાય? ફોર એસ માંથી. પણ અહીંયા જોવા જેવું એ છે કે થ્રી ડી ની અંદર છ ઇલેક્ટ્રોન છે, છેલ્લો ઇલેક્ટ્રોન જે છે એ એક વધારાનો છે, પાંચ કરતા એક વધારે આવી ગયો છે ઇલેક્ટ્રોન. અને એમએન ની ઇલેક્ટ્રોન રચના એ આર થ્રી ડી ફાઈવ ફોર એસ ટુ અને એમએન ટુ પ્લસ ની ઇલેક્ટ્રોન રચનામાં શું થાય? ફોર એસ માંથી એક ઇલેક્ટ્રોન જતો રહે, પણ આ જે થ્રી ડી ફાઈવ છે એ કેવી બનશે? વધારે સ્થાયી બની જશે. કોના કરતા? તો થ્રી ડી સિક્સ કરતા. એનું કારણ શું? કે આ અર્ધપૂર્ણ ભરાયેલી છે, આમાં અર્ધપૂર્ણ કરતા એક ઇલેક્ટ્રોન વધારે ભરાયેલો છે. બરાબર. જો એક ઇલેક્ટ્રોન વધારે હોય તો એની સ્થાયીતા આના કરતા તો ઓછી જ થઈ જાય. કોના કરતા? તો એમ થ્રી ડી ફાઈવ કરતા થ્રી ડી સિક્સ ની સ્થાયીતા કેવી થશે? ઓછી થશે મિત્રો. સમજાય છે? તો આપણે અહીંયા કહી શકશું એફઈ પ્લસ ટુ ઇઝ લેસ ધેન શું આવશે? એમએન ટુ પ્લસ. કયા સાપેક્ષમાં? તો આયનીકરણ એન્થાલ્પીના સંદર્ભમાં. બરાબર. અને અહીંયા પ્રેક્ટિકલી બેઝ ઉપર આપણે ગણેલું છે કે ભાઈ કેટલું આવશે. તો એફઈ પ્લસ ટુ ની અંદર જે આયનીકરણ એન્થાલ્પી છે ને એ 2962 કિલો જુલ પ્રતિ મોલ છે, જ્યારે એમએન ટુ પ્લસ ની અંદર શું આવશે? 3260 કિલો જુલ પ્રતિ મોલ. સમજાય છે? ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે આપણે આગળ વધવાના છીએ ઓક્સિડેશન અવસ્થાઓ ઉપર. ઓક્સિડેશન અવસ્થાઓ માટે મેં અહીંયા સરસ ટેબલ બનાવેલું છે, તમને સીધું જ યાદ રહી જાય એવું છે. અને યાદ ન રહીને તો હમણાં આપણે આના પછી નેક્સ્ટ પોઈન્ટની અંદર આની ટેકનિક એ જોતા જશું કે આ ઓક્સિડેશન અવસ્થાઓ આવી કઈ રીતના આવે છે. બરાબર. તો સૌથી પહેલા જો સ્કેન્ડિયમ,
પ્લસ ત્રણ ઓક્સિડેશન અવસ્થા. તમને આમ વિચાર આવતો હશે કે આ બોક્સ બોક્સ શેના કર્યા છે, તો પહેલા જ કહી દઉં કે આ બોક્સ જે છે ને એ એના સામાન્ય ઓક્સિડેશનાંક છે. એટલે કે વધારે પડતા કિસ્સાની અંદર આ જે તત્વો છે એ આ બોક્સ કરેલી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંયોજનો બનાવે છે. બોક્સ કરેલી ઓક્સિડેશન અવસ્થાઓ ધરાવતા સંયોજનો આ દરેક તત્વ બનાવે છે, એટલા માટે અહીંયા બોક્સ કર્યા છે. બાકીના બધા રેર કેસની અંદર જોવા મળે છે, એટલા માટે એના કલર ખાલી સાદા રાખેલા છે. બરાબર છે, એની ઉપર બોક્સ કરેલું નથી. સ્કેન્ડિયમની અંદર માત્ર ને માત્ર પ્લસ ત્રણ જ આવે છે. ટિટેનિયમની અંદર પ્લસ ટુ, પ્લસ થ્રી, પ્લસ ફોર છે એ વધારે કેસની અંદર આ ઓક્સિડેશન અવસ્થા આપણને જોવા મળે છે. વેનેડિયમની અંદર બે ત્રણ ચાર તો જોવા મળે જ છે, પણ પ્લસ પાંચ જે છે એ સૌથી વધારે કેસની અંદર અને વધારે ઉપયોગી સંયોજનો આના બનતા હોય છે. ક્રોમિયમની અંદર પ્લસ બે, પ્લસ ત્રણ, પ્લસ ચાર, પ્લસ પાંચ અને છ, જેમાં ત્રણ અને છ તમે લોકો ઇલેવન્થની અંદર રેડોક્સ રિએક્શન ભણી ગયા, એમાં ક્રોમિયમ માટે આ ખાસ જોયા જ હશે કે પ્લસ ત્રણ અને પ્લસ છ ઓક્સિડેશન અવસ્થાઓ ખાસ જોવા મળે છે. મેંગેનીઝની અંદર, મેંગેનીઝ જો અહીંયા મધ્યનું તત્વ છે, વચ્ચોવચ આવે છે, તો અહીંયા શું આવશે, મેંગેનીઝ પ્લસ બે થી પ્લસ સાત કઈ રીતના આવે છે હમણાં આપણે જોવાના જ છીએ, પણ એની અંદર પ્લસ બે અને પ્લસ સાત સૌથી વધારે સ્ટેબલ છે. બરાબર, એફીની અંદર પ્લસ બે, પ્લસ ત્રણ સૌથી વધારે સ્ટેબલ, પણ પ્લસ ચાર અને પ્લસ છ જોવા મળે છે. આખાનું ખાલી છે તો આવું ક્યાંય આવતું નથી, એટલા માટે ખાલી છે, ભૂલાઈ નથી ગયું. કોબાલ્ટ માટે પ્લસ ટુ, પ્લસ થ્રી અને પ્લસ ફોર જોવા મળે છે. નિકલ માટે પ્લસ ટુ, પ્લસ થ્રી, પ્લસ ફોર બોક્સ કરેલા છે. તમારે સમજવાનું છે કે એ સૌથી વધારે કિસ્સામાં આવા સંયોજનો બનાવતા હોય છે. આ ઓક્સિડેશન અવસ્થાઓને લઈને આવા સંયોજનો રેર કેસમાં જોવા મળતા હોય છે. બરાબર છે, પછી કોપર માટે શું આવશે, પ્લસ વન, પ્લસ ટુ, ઝીંક માટે પ્લસ ટુ. બરાબર, તો આ બધાની અંદર આ ટાઈપની કઈક ઓક્સિડેશન અવસ્થાઓ હોય છે જે બોક્સ કરેલી છે એ તમારે યાદ રાખવાની છે. બરાબર છે, આટલી તો એટલીસ્ટ યાદ રહી જ જશે, અને કઈ રીતે યાદ રાખશું થોડી ઘણી હમણાં આપણે જોઈ લઈએ. બરાબર, વધીએ આગળ આપણે. સંક્રાંતિ શ્રેણીના મધ્યમાં, જો અહીંયા તમારો જે પ્રશ્ન હતો એ સીધો હશે, સંક્રાંતિ શ્રેણીના મધ્યના તત્વો વધુ અને છેડાના તત્વો ઓછી ઓક્સિડેશન અવસ્થાઓ ધરાવે છે કઈ રીતના? તો મહત્તમ ઓક્સિડેશન અવસ્થા જે છે એ ડી અને એસ કક્ષકોમાં કોણ અયુગ્મિત ઇલેક્ટ્રોન જે હાજર છે એની સંખ્યાના કુલ સરવાળા બરાબર થાય છે. આ મહત્તમ ઓક્સિડેશન અવસ્થા મેક્સિમમ ક્યાં સુધી જાય એવો કદાચ ક્વેશ્ચન થાય, તો એ ઓક્સિડેશન અવસ્થાઓ કઈ રીતના આવી છે એ આપણને ખબર હોવી જોઈએ. જો મેં સ્કેન્ડિયમમાં પ્લસ ત્રણ લખ્યું હતું તમને લોકોને યાદ હોય તો હમણાં કોષ્ટકની અંદર, તો સ્કેન્ડિયમ શું આવશે ઇલેક્ટ્રોન રચના, થ્રી ડી વન ફોર એસ ટુ આવે. તો આપણે આમ ઇનડિરેક્ટલી થોડું ઘણું આપણે લખીએ તો આની અંદર શું આવી શકે, ડી કક્ષકના ઇલેક્ટ્રોન વન, એસ કક્ષકના બે, એટલે અહીંયા શું આવશે મેક્સિમમ મહત્તમ ઓક્સિડેશન અવસ્થા કેટલી, તો કે ભાઈ ત્રણ, કેટલી, પ્લસ ત્રણ. સેમ એઝ ટિટાનિયમની અંદર ઇલેક્ટ્રોન રચના શું હશે ટિટાનિયમની, થ્રી ડી ટુ ફોર એસ ટુ, બેની અંદર બે બે ઇલેક્ટ્રોન છે, ડી ની અંદર અને એસ ની અંદર બે વત્તા બે એટલે કેટલા થશે ચાર. તો આના ઓક્સિડેશન સ્ટેટ શું મળશે આપણને, પ્લસ ચાર મળે ને. એટલે મેં અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે ટીઆઈઓ ટુ, ટીઆઈઓ ટુ ની અંદર ટિટેનિયમ નો ઓક્સિડેશન આંક કેટલો થાય, તો ટીઆઈ પ્લસ ફોર થાય. આ તો તમને ગણતા આવડે છે ને, હા પાડો, હવે ઇલેવન્થમાં શીખી ગયા તો ચેપ્ટર નંબર વન ની અંદર, સોરી એઇટ ની અંદર. ત્યાર પછી આગળ વધીએ, વેનેડિયમ થ્રી ડી થ્રી ફોર એસ ટુ, થ્રી પ્લસ ટુ ઇઝ ઇક્વલ ટુ ફાઈવ, અહીંયા શું આવશે પ્લસ ફાઈવ. બરાબર, તો વીઓ ટુ પ્લસ, વીઓ ટુ પ્લસ છે, જો અહીંયા વીઓ ટુ અને ઉપર પ્લસ ચાર્જ આપેલો છે, તો આ તમને લોકોને હવે ઓક્સિડેશન આંક ગણતા તો આવડે જ છે. બરાબર છે, કે વી વત્તા ટુ મોલ્સ ઓફ ઓ ઇઝ ઇક્વલ ટુ પ્લસ વન, ગણી શકાય ને આવી રીતના, વી વત્તા ટુ ઓ ઇઝ ઇક્વલ ટુ પ્લસ વન. તો અહીંયા ઓક્સિજનનો શું આવશે માઇનસ ટુ, ટુ ઇઝ ઇક્વલ ટુ પ્લસ વન, તો વી ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય પ્લસ ફાઈવ. હવે આ કાઉન્ટિંગની જરૂર આઈ થિંક નથી. બરાબર છે, આ ખબર હોવી જોઈએ. ત્યાર પછી ક્રોમિયમ માટે પ્લસ છ સુધી શું કામ એને જાય છે, તો ક્રોમિયમમાં ફાઇનલી જોવો જોઈએ ઇલેક્ટ્રોન રચના, થ્રી ડી ફાઈવ ફોર એસ વન, તો ફાઈવ પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ સિક્સ,
प्लस सिक्स था से यहाँ फाइव प्लस वन इज इक्वल टू सिक्स तो सीआरओ फोर टू माइनस छे सीआरओ फोर टू माइनस दाखला तरीके क्रोमेट आयन छे तमने लोगों ने ख्याल हो जो इलेवंथ नी अंदर वेलेंसी चार्ट नी अंदर आ बधी वस्तु आवी गई छे क्रोमेट सीआरओ फोर टू माइनस तो एमां क्रोमियम नो ऑक्सीडेशन आंक शू तो सीआर सिक्स प्लस आ रीतना काउंट करवानी ट्राई करजो बराबर छे आवशे ज इट मीन्स के क्रोमियम में मेक्सिमम ऑक्सीडेशन आंक केटलो हशे छ होई शके त्यार पछी मेंगेनीज तो मेंगेनीज नी अंदर शू आवशे थ्री डी फाइव फोर एस टू खबर छे ना तो थ्री डी फाइव फोर एस टू फाइव प्लस टू इज इक्वल टू प्लस सेवन तो के एम एन ओ फोर नी अंदर तमे मेंगेनीज नो ऑक्सीडेशन आंक गोतशो तो केटलो आवशे प्लस सात आवशे समझाय छे आ जे मेथड हती मैं तमने कीधु तुं हमणां ज के भाई ऑक्सीडेशन अवस्थाओ महत्तम कई रीतना जोवा मळे छे तो डी अने एस ना जे इलेक्ट्रॉन छे अने अयुग्मित शब्दनो मैं अहींया खास यूज कर्यो छे अयुग्मित इलेक्ट्रॉन नी संख्यानो सरवाळो करवानो छे एज एनो ऑक्सीडेशन आंक बनी शके बराबर एना सिवायनो कोई ऑक्सीडेशन आंक बनी सकतो नथी તમે આનાથી આગળ આગળ જઈ શકો છો એફીમાં પણ જઈ શકો છો પછી કોબાલ્ટમાં જાઓ નિકલમાં જાઓ કોપરમાં જાઓ તમને ખબર પડી જશે કેટલા ઇલેક્ટ્રોન જઈ શકે છે કાં તો એનો ઓક્સિડેશન આંક આટલો શું કામે છે બાહ્યતમ કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન વધે એટલો એનો ઓક્સિડેશન આંક હોય અને એ પણ કેવા અયુગ્મિત ઇલેક્ટ્રોન તો જ એને રિમૂવ કરી શકાય હો બરાબર ને ત્યાર પછી આગળ વધીએ ત્રીજો પોઈન્ટ જોઈએ સંક્રાંતિ તત્વોની ઓક્સિડેશન અવસ્થાઓ કેવી હોય છે પરિવર્તનશીલ હોય છે પરિવર્તનશીલ ઇટ મીન્સ કે જુદી જુદી ઓક્સિડેશન અવસ્થાઓ જોવા મળે છે બે ત્રણ ચાર પાંચ છ બે ત્રણ ચાર પાંચ છ સાત સુધીની જુદી જુદી જોવા મળે છે એનું કારણ શું છે કારણ જોઈએ તેમાં ડી કક્ષકો એવી રીતે ભરાય છે કે તેમની ઓક્સિડેશન અવસ્થાઓમાં ફેરફાર એકબીજાથી એક એકમ જેટલો જ હોય છે એટલે કે આમ એક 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 ઇલેક્ટ્રોન ભરાતો જાય વન બાય વન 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 ઇલેક્ટ્રોન ભરાતો હોય છે તો વી પ્લસ ટુ હોય વેનેડિયમનો ત્રણ પણ હોય ચાર પણ હોય પાંચ પણ હોય ક્રોમિયમમાં બે ત્રણ ચાર પાંચ છ સુધીના હોય કોપરમાં વન ટુ હોય એફીમાં ટુ અને થ્રી છે ઓક્સિડેશન આંક તો વન બાય વન ઇલેક્ટ્રોન ભરાય છે એટલા માટે આની અંદર પરિવર્તનશીલ ઓક્સિડેશન આંક હોય છે પરિવર્તનશીલનો મિનિંગ શું કે ભાઈ જુદા જુદા ઓક્સિડેશન આંક જોવા મળે છે બરાબર છે બીજું કાંઈ જ નથી વન બાય વન ઇલેક્ટ્રોન ભરાય તો વન બાય વન એને રિમૂવ પણ કરી શકાય ધેટ્સ ધ રીઝન બરાબર ત્યાર પછી આ ખાસ યાદ રાખવાનું છે નોટ નોંધ કરવાની છે તમારે પિન ઇટ કરવાનું છે સમૂહ છ માં સમૂહ જે છ છે એના તત્વ છે મોલિબ્ડેનમ અને ટંગસ્ટન જો થ્રી ડી નું તત્વ છે ને આ થ્રી ડી નું તત્વ છે પછી આ ફોર ડી નું છે અને આ ફાઈવ ડી નું છે બરાબર તો આ જે બંને છે એની છ ઓક્સિડેશન અવસ્થાની જે સ્થાયિતા છે એ ક્રોમિયમની છ ઓક્સિડેશન અવસ્થા કરતા વધારે છે એટલે આ બંનેની સ્થાયિતા ઓક્સિડેશન આંક છ હોય ત્યારે ક્રોમિયમના ઓક્સિડેશન આંક છ કરતા વધારે છે પણ એનાથી ઉલટી વાત કે ભાઈ એસિડિક માધ્યમમાં ખાસ એસિડિક માધ્યમમાં સીઆર સિક્સ પ્લસ ડાયક્રોમેટ તરીકે આ ડાયક્રોમેટની અંદર ક્રોમિયમનો ઓક્સિડેશન આંક પ્લસ સેવન સોરી પ્લસ સિક્સ જ થાય કાઉન્ટ કરો તો કરી શકો છો ડાયક્રોમેટ સીઆર ટુ ઓ સેવન ટુ માઇનસ સ્વરૂપમાં પ્રબળ ઓક્સિડેશન સોરી ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે કોણ ક્રોમિયમ ક્રોમિયમ પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે આ અવસ્થાની અંદર એસિડિક માધ્યમમાં પણ એમઓ ઓ થ્રી મોલિબ્ડેનમ ઓક્સાઇડ જેનો ઓક્સિડેશન આંક મોલિબ્ડેનમ નો કેટલો થાય અહીંયા પ્લસ સિક્સ જ થાય તમે સીધો ગણી શકો છો અને એઝ વેલ એઝ ડબલ્યુ ઓ થ્રી ઇટ મીન્સ ટંગસ્ટન ઓક્સાઇડ આ ટંગસ્ટન ઓક્સાઇડ પણ કેવો છે પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તી શકતો નથી આ એસિડિક માધ્યમની અંદર ક્રોમિયમ છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે એની સાપેક્ષમાં મોલિબ્ડેનમ અને ટંગસ્ટન એ સેમ ઓક્સિડેશન અવસ્થામાં પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તતા નથી આ એમસીક્યુમાં તમારે યાદ રાખવાનું છે નીચેનામાંથી કોણ પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે તો તમે સીધે સીધું સિલેક્ટ કરશો ક્રોમિયમ પ્લસ સિક્સ બરાબર છે અને જો સ્ટેબિલિટીની વાત આવે તો સૌથી વધારે સ્ટેબલ કોણ તો ટંગસ્ટન હશે ધેન આફ્ટર મોલિબ્ડેનમ ધેન આફ્ટર ક્રોમિયમ આ યાદ રાખવાનું છે પેલા ફાઈવ ડી સૌથી વધારે સ્ટેબલ પછી ફોર ડી પ્લસ સિક્સ અવસ્થામાં અને લાસ્ટ વન આવશે થ્રી ડી આ ખાસ યાદ રાખજો ત્યાર પછી લાસ્ટ પોઈન્ટ આજનો જોવાનો છે આ તમે લોકો કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ જે સવર્ગ સંયોજનો ચેપ્ટર ભણ્યા હતા એની અંદર આ પોઈન્ટને ભણી ગયા છો
NiCO4 અને FeCO4 માં નિકલ અને આયર્ન ના ઓક્સિડેશન આંક શૂન્ય છે. જોઈને જ ખબર પડી જાય કે ભાઈ નિકલ સાથે જે જોડાયેલો છે લિગેન્ડ એ કેવો છે, તટસ્થ લિગેન્ડ છે, બીજું કાંઈ જ નથી આવતું આની અંદર. કારણ શું કહી શકાય કે ભાઈ આ સંયોજનોમાં લિગેન્ડ જે કાર્બોનિલ આપણે યુઝમાં લઈએ છીએ એ સિગ્મા બંધ ઉપરાંત કયો બંધ બનાવે છે, પાઈ ગ્રાહી લક્ષણની ક્ષમતા ધરાવે છે. પાઈ ગ્રાહી લક્ષણની ક્ષમતા ધરાવે છે ધાતુ કાર્બોનિલમાં બંધન. એની અંદર મેં તમને આ ડિટેલમાં ભણાવેલું છે કઈ રીતના જોડાય છે, બરાબર. જો તટસ્થ લિગેન્ડ આ પ્રકારની લાક્ષણિકતા ધરાવતા હોય, કયા પ્રકારની લાક્ષણિકતા, સિગ્મા બંધ પણ બનાવતો હોય અને પાઈ બંધ પણ બનાવતો હોય, આ બંને પ્રકારના જો બંધ બનતા હોય તો તેવા સંકીર્ણમાં સંક્રાંતિ તત્વ ખાસ શૂન્ય ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હોય છે. અને આમને મેં ખબર પડી જાય કે નિકલ છે એ કાર્બોનિલ સાથે જોડાયેલો છે, તટસ્થ છે, નિકલનો ઓક્સિડેશન આંક અહીંયા શૂન્ય બનશે, એફીનો પણ ઓક્સિડેશન આંક અહીંયા શું બને છે, શૂન્ય. એટલે કે ધાતુઓ જે સંક્રાંતિ ધાતુઓ છે એ એવા તટસ્થ પરમાણુઓ કે સંયોજનો સાથે જોડાઈ જાય તો એના ઓક્સિડેશન આંક શૂન્ય પણ હોઈ શકે છે. એવું જરૂરી નથી કે કોષ્ટકમાં આપ્યું છે તો એટલા તો હોવા જોઈએ. આ ખાસ એટલા માટે મુદ્દો ભણાવેલો છે કે કોષ્ટકમાં નથી એ ઓક્સિડેશનાંક અહીં આપેલો છે. સૌથી નીચા ઓક્સિડેશનાંક ક્યારે જોવા મળે, જ્યારે એ ધાતુ છે એ તટસ્થ લિગેન્ડ સાથે જોડાયેલી હોય ત્યારે આવું થશે, બરાબર છે. તો મિત્રો આજે આપણે અહીંયા સુધી રાખીએ, આનાથી આગળના ગુણધર્મોની ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં આપણે કરશું. બહુ વ્યવસ્થિત લેક્ચરને છેલ્લે સુધી જોતા રહેજો, ક્યાંય ચૂકતા નહીં એક પણ મિનિટ, બરાબર છે. થેન્ક યુ.